Hello friends, welcome to lecture series. I am Prakash Virja and now the start of unit number 4, DUALITY and SCHRODINGER equations, question number 3, Compton effect. તો કોમ્પટન ઇફેક્ટ, વોટ ઇઝ અ કોમ્પટન ઇફેક્ટ? જ્યારે તમે કોઈ ઇલેક્ટ્રોન ઉપર કોઈ બહારથી કોઈ ફોટોનને આપાત કરીને એની અથડામણ કરો છો, એક સ્થિર સ્થિતિમાં પહેલાં ઇલેક્ટ્રોન પડ્યો છે, પછી ઇલેક્ટ્રોન ઉપર કોઈ તમે ફોટોનનો જ્યારે માર ચલાવો છો ત્યારે કંઈક એનર્જી લોસ થાય છે, ફોટોન એનર્જી લોસ થાય છે અને ઇલેક્ટ્રોનની એનર્જીમાં કંઈક વધારો થાય છે. તો આવી ઇફેક્ટને શું કહેવાય છે? કોમ્પટન ઇફેક્ટ. વેન અ ફોટોન ઓફ એનર્જી HV collide with an electron, it will lose a part of its energy in the form of kinetic energy to the electron. કે જ્યારે ફોટોનની એનર્જી HV, એક ફોટોન છે એની એનર્જી HV છે, એ એનર્જી સાથે જે ઇલેક્ટ્રોન પર આપાત કરવામાં આવે છે ત્યારે લોઝ અ પાર્ટ ઓફ ઇટ્સ એનર્જી, તો કંઈક એની એનર્જીનો થોડોક ભાગ છે ગુમાવે છે કે થોડોક હિસ્સો ગુમાવે છે. કેમાં? તો કે કાઇનેટિક એનર્જી એટલે ગતિ ઉર્જામાં ઘટાડો થાય છે. ફોટોનની ગતિ ઉર્જામાં ઘટાડો થશે અને ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જામાં વધારો થશે. Thus the scattered photon will have a smaller energy HV dash and it consequence a lower frequency or greater wavelength than the of the incident photon. The scattered photons will be have smaller energy. તો હવે એની HVમાંથી કેવી કન્વર્ટ થઈ જશે? HV ડેશમાં કન્વર્ટ થશે અને એની લોઅર ફ્રીક્વન્સી લો ફ્રીક્વન્સી છે એમાં ઘટાડો થશે અને વેવલેન્થ છે ગ્રેટર, એટલે કે વેવલેન્થમાં શું વધારો થશે. ધીસ ઓબ્ઝર્વડ ચેન્જ ઇન રેડિયેશન ફ્રીક્વન્સી ઓર ધ વેવલેન્થ ઓફ ધ સ્કેટર્ડ ઇઝ નોન એઝ અ કોમ્પટન ઇફેક્ટ. ધીસ ઓબ્ઝર્વડ ચેન્જ ઇન રેડિયેશન શું બદલાય છે? કે રેડિયેશન છે એની ફ્રીક્વન્સીમાં અથવા વેવલેન્થમાં કંઈક વધારો કે ઘટાડો થાય. તો આ ઇફેક્ટને શું કહેવાય છે? કોમ્પટન ઇફેક્ટ કહેવાય છે. જ્યારે કોઈ સ્કેટર એટલે કે ફોટોન છે એની વેવલેન્થમાં વધારો કે ઘટાડો થાય અથવા ફ્રીક્વન્સીમાં વધારો કે ઘટાડો થાય છે, તો આવી ઇફેક્ટને શું કહેવાય છે? કોમ્પટન ઇફેક્ટ. In such a case, an electron is also ejected from the scatter with an energy depending upon its direction. Electron is also ejected from the scatter. હવે એની ડાયરેક્શન ઉપર જે ઇલેક્ટ્રોન જે સ્કેટર થયો છે કોના દ્વારા? તો કે ફોટોન દ્વારા. તો એની એનર્જી કોના ઉપર ડિપેન્ડ કરશે? તો એની ડાયરેક્શન ઉપર ડિપેન્ડ કરશે. જો ડાયરેક્શન છે એ પેરેલલ ડાયરેક્શન પાસે તો હાયર એનર્જી હશે, પરપેન્ડિક્યુલર ડાયરેક્શનમાં જશે તો લોઅર એનર્જી હશે. ધીસ ઇજેક્ટેડ ઇલેક્ટ્રોન ઇઝ નોન એઝ અ કોમ્પટન રિકોઇલ ઇલેક્ટ્રોન. કે જે તમે ફોટોનને જે ઇલેક્ટ્રોન ઉપર આપાત કરીને માર ચલાવવામાં આવ્યો છે અને પછી કંઈક વિરુદ્ધ ડાયરેક્શનમાં કે અલગ ડાયરેક્શનમાં જે તમને ઇલેક્ટ્રોન મળે છે એ ઇલેક્ટ્રોનને શું કહેવાનું છે? કોમ્પટન રિકોઇલ ઇલેક્ટ્રોન. તો ધીસ ઇઝ અ ડેફિનેશન ઓફ કોમ્પટન રિકોઇલ ઇલેક્ટ્રોન and this is a definition of Compton effect. તો આ પણ એક માર્કમાં પૂછાઈ શકે. તો now in such a case an electron is also ejected from the scatter with energy depending upon its direction. તો એની એનર્જી છે સ્કેટર ઇલેક્ટ્રોનની કોના ઉપર ડિપેન્ડ કરશે? એની ડાયરેક્શન ઉપર. This ejected electron is known as a Compton recoil electron. કે આવા મળતા ઇલેક્ટ્રોનને શું કહેવાય છે? Compton recoil electron કહે છે. Now this is a diagram of Compton effect. તમે જોઈ શકશો કે આ છે સ્થિર સ્થિતિમાં પડેલો ઇલેક્ટ્રોન છે અને આ છે એક ફોટોન, એની આપાત કરવામાં આવે છે. ઇલેક્ટ્રોન ઉપર ફોટોનનો માર ચલાવવામાં આવે છે. ઓકે, તો શું મળે છે કે તમને રિકોઇલ ઇલેક્ટ્રોન અને સ્કેટર્ડ ફોટોન બંને મળે છે. બંને પણ ડાયરેક્શન કેવી છે? અલગ અલગ ડાયરેક્શન છે. ફોટોનની ડાયરેક્શન ઉપર તરફ છે, ઇલેક્ટ્રોન ડાયરેક્શન નીચે તરફ છે. જ્યારે અક્ષ સાથે એંગલ ઇલેક્ટ્રોન થીટા બનાવે છે અને આ બનાવે છે ફાઈ. તો તમે જોઈ શકશો કે અહીંયા બંનેની ફોટોનની અને ઇલેક્ટ્રોનની ડાયરેક્શન અલગ અલગ છે. રેડી?
તો સૌપ્રથમ સ્ટાર્ટ આફ્ટર સ્કેટરિંગ, કે આફ્ટર જે અથડામણ પહેલાં તમે ફોટોનની એનર્જી જોશો તો HV છે, અને બિફોર સ્કેટરિંગ ફોટોન એનર્જી કેટલી છે, HV જેટલી છે, અને આફ્ટર સ્કેટર ફોટોન એનર્જી કેટલી છે, HV ડેશ અપોન C. તો એમાં શું થયું, કંઈક ફેરફાર થયો છે. રેડી? તો રિકોલ ઇલેક્ટ્રોન છે એની પણ ડાયરેક્શન બદલાણી અને ફોટોનની પણ ડાયરેક્શન બદલાણી. જો આ ડાયરેક્શન પેરેલલ હોત તો મેક્સિમમ ઇલેક્ટ્રોન એનર્જી હોત, અને પરપેન્ડિક્યુલર હોત તો મિનિમમ એનર્જી હોત. તો જે ડાયરેક્શન ડિપેન્ડિંગ ઇન ઇલેક્ટ્રોન્સ એનર્જી. ઓકે, now this is a diagram, is an important diagram of Compton effect. Okay, now experiment study of Compton effect. તો આપણે કોમ્પ્ટન ઇફેક્ટની એક પ્રયોગ દ્વારા સમજ લેવાની છે. તો તમે જોઈ શકશો છો એક એક્સરે છે, એની સી ગ્રેફાઇટના સળિયા ઉપર આપણે જોશું, પહેલાં સમજી લો નીચે. તો thus schematic represent of the experimental setup used by Compton to study the Compton effect is given in figure. તો આપણે ઉપર ફિગરમાં જોઈને તમારે કોમ્પ્ટન ઇફેક્ટ માટેનો પ્રયોગ છે. તો કઈ કઈ વસ્તુ જશે ડાયાગ્રામમાં જો આપેલી છે. ઓકે, તો એક્સરે વેર અલાઉડ ટુ બી ઇન્સિડન્ટ ઓન અ સ્મોલ ગ્રાફાઇટ પીસ સી. તો તમે ડાયાગ્રામમાં જોશો તો ગ્રેફાઇટનો જે સી છે, આ ગ્રેફાઇટનો એક પીસ રાખેલો છે, સી છે. ઓકે, ત્યારબાદ ધ સ્કેટર્ડ એક્સરે ફોલો ઓન ધ ક્રિસ્ટલ ઓફ અ બ્રેક સ્પેક્ટ્રોમીટર. તો જે એક્સરે છે એ આપાત થઈને કેની ઉપર છે કે ગ્રેફાઇટના પ્લેટ સી ઉપર જે બ્રેક સ્પેક્ટ્રોમીટર એસ છે, કે શું છે, બ્રેક સ્પેક્ટ્રોમીટર છે, એમાંથી પસાર કરવામાં આવે છે. કે જ્યારે એક્સરે છે ગ્રેફાઇટના પીસ સી ઉપરથી આપાત થઈને બ્રેક સ્પેક્ટ્રોમીટર એસમાંથી પસાર કરવામાં આવે છે. The diffracted X-ray from the crystal entered the ionizing chamber. હવે જે બ્રેક સ્પેક્ટ્રોમીટરમાંથી જે વેવ નીકળે છે એને એક ક્રિસ્ટલમાંથી વક્રીભવન રિફ્લેક્ટ કરીને પાસ થ્રુ અ આયોનાઇઝેશન ચેમ્બર. તમે જોશો કે બ્રેક સ્પેક્ટ્રોમીટરમાંથી નીકળીને રિફ્લેક્ટ ક્યાં થાય છે, ક્રિસ્ટલ ઉપર રિફ્લેક્ટ થાય છે, પછી એના આયોનાઇઝેશન ચેમ્બરમાં દાખલ કરવામાં આવે છે. આ એક્સરેને કેટલા સ્ટેપમાંથી પસાર કરવામાં? ફર્સ્ટ સ્ટેપ, સેકન્ડ સ્ટેપ, થર્ડ સ્ટેપ એન્ડ ફોર્થ સ્ટેપ. તો 4 સ્ટેપમાંથી પસાર કરવામાં આવે છે. કોને? એક્સરેને. નાવ the diffracted X-ray from the crystal entered the ionization chamber. They produce ionization in the chamber, and the circuit external to the chamber recorded the ionizing current for the different glazing angle phi of the X-ray incident on the crystal. તમે જે ક્રિસ્ટલનો છે આ ક્રિસ્ટલનો એંગલ તમે ફેરવતા જાઓ તો આયોનાઇઝિંગ ચેમ્બરમાં અલગ અલગ થીટાએ તમને એક્સરે મળશે અને અલગ અલગ એનો કરંટ મળશે. રેડી? It was found that one of the line in the spectrum of the scattered X-ray coincided with that of incident X-ray. તમે જોશો કે જ્યારે તમે આયોનાઇઝેશન ચેમ્બરમાંથી પસાર કરો છો ત્યારે એમાં સ્કેટરની કેટલી લાઈન મળશે? માત્ર એક જ લાઈન મળશે. The wavelength of the other line was found to be greater than the incident X-ray. જે બીજી લાઈન હશે, એક લાઈન એવી હશે કે જે એક્સરેની છે, એક્સરેની જેટલી વેવલેન્થ હશે એટલી જ સેમ ટુ સેમ એ એક લાઈનની સ્પેક્ટ્રોમીટરમાં વેવલેન્થ હશે. જ્યારે બીજી લાઈનની છે વેવલેન્થ છે એ તમે જોવા મળશે કે જે એક્સરે ઇન્સિડન્ટ તમે આપાત કર્યો છો, ઇન્સિડન્ટ એક્સરે વેવ, એની વેવલેન્થ કરતાં બધાની બીજાની વેવલેન્થ કેવી હશે? હાયર હશે, ગ્રેટર હશે. The experiment was repeated for different value of the scattering angle theta. It was found that the shift is wavelength del lambda increase with theta. હવે આ પ્રયોગ તમે અલગ અલગ જે ક્રિસ્ટલ રાખેલો છે ને અલગ અલગ એંગલ રાખીને તમે જોઈ શકશો છો અને લેમ્બડા છે તમે ફાઇન્ડ કરી શકો છો કે લેમ્બડા કેટલી મેક્સિમમ ગ્રેટર આવતી જાય છે કેના કરતાં? તો એક્સરે કરતાં. તો આ તો આપણે
કોમ્પટન ઇફેક્ટ એટલે શું, ફરીથી રિપીટ કરું છું, જ્યારે કોઈ ઇલેક્ટ્રોન પર ક્યારેક ફોટોનની એનર્જી સાથે આપાત કરવામાં આવે છે તો તેની એનર્જીમાં કંઈક ઘટાડો થાય છે, તો આવી ઇફેક્ટને શું કહેવાય છે? કોમ્પટન ઇફેક્ટ કહેવાય છે. રેડી? ત્યારબાદ આપણે એનો ડાયાગ્રામ જોયા હતા કે એક ફોટોન એક ઇલેક્ટ્રોન ઉપર આપાત કરવામાં આવે છે. ઇલેક્ટ્રોન કેવો છે? એની પ્રાઇમરી સ્થિતિ કેવી છે? 0 છે. વેલોસિટી કેવી છે? 0 છે, એટલે સ્થિર સ્થિતિમાં પડ્યો છે. નાવ આફ્ટર ધ સ્કેટરિંગ કે વેલોસિટી આવશે mv²/c, કંઈક વેલોસિટી પણ આવશે અને એનર્જી પણ કન્વર્ટ થશે. ઓકે, એને થીટા એંગલે કંઈક ડાયરેક્શનમાં આપાત રિકોઇલિંગ થશે, અથડામણ બાદ છૂટો પડશે, અને ફોટોન પણ ફાઈ એંગલે કંઈક આગળ છૂટો પડશે, પણ એની એનર્જીમાં ઘટાડો થશે. તો નાવ ફર્સ્ટ એનર્જી ઇઝ hv એન્ડ આફ્ટર એનર્જી ઇઝ hv ડેશ. પછી આપણે એક્સપેરિમેન્ટ સ્ટડી ઓફ કોમ્પટન ઇફેક્ટની જોઈ, તો એમાં એક એક્સરે હતો, એને ગ્રેફાઇટ પીસ ઉપર આપાત કરવામાં આવે છે. એ આપાત થઈને કેમાંથી પસાર કરવામાં આવે છે? તો બ્રેક્સ સ્પેક્ટ્રોમીટરમાં પસાર કરવામાં આવે છે. પછી નીકળતા કિરણમાં કોઈ એંગલે આપણે આયોનાઇઝેશન ચેમ્બરમાં અલગ અલગ એંગલે આપાત કરવાનો છે, તો એની માટે ક્રિસ્ટલ રાખેલો છે. ક્રિસ્ટલની મદદથી તમે અલગ અલગ થીટા કે ફાઈ એંગલે આયોનાઇઝેશન ચેમ્બરમાંથી પસાર કરી શકો છો. ઓકે, પછી આયોનાઇઝેશન ચેમ્બરમાં તમને એક લાઇન જે એક્સરેની છે, વેવલેન્થ જેટલી જ હશે, કેના જેટલી? કે એક્સરે જેટલી જ એક લાઇનની હશે. બાકી બધી લાઇનની એક્સરેની વેવલેન્થ કરતાં ગ્રેટર વેવલેન્થ હશે. રેડી? તો આ રીતે તમે અલગ અલગ થીટા મેળવીને અલગ અલગ વેવલેન્થની લાઇન તમે મેળવી શકો છો. તો આ શું છે? કોમ્પટન ઇફેક્ટ. ઓકે, તો નાવ આફ્ટર હવે હવે આપણે જોવાનો છે 5 માર્કનો કાઇનેમેટિક ઓફ કોમ્પટન સ્કેટિંગ ઓફ થિયરી ઓફ કોમ્પટન ઇફેક્ટ. એ હવે આ પછીના લેક્ચરમાં જોશું. તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.